ઈસુએ પોતાના સેવા કાર્યનો આરંભ કર્યો. શેતાનના પરીક્ષણોમાંથી હેમખેમ પાર ઉતર્યા પછી ઈસુ જ્યાં વસતા હતા ઈ ગાલિલના મલકમાં પવિત્ર આત્માની શક્તિ સાથે પરત ફેર્યા. ઈસુ લોકોને શીખવવા હતું એક જગ્યાએથી બીજી જગ્યાએ ગયા. હરેક લોકો એમના બારામાં હારી જ વાતો વાગોળી. ઈસુ જ્યાં ઉછરા હતા ત્યાં નાઝરેથ નગરમાં ગયા. વિશ્રામવારના દાડે ઈ પ્રાર્થનાના સ્થાનકે ગયા. ત્યાંના સભાજનોએ એમને પવિત્ર ગ્રંથમાંથી યશાયા સંતનું ખંડનું વાંચન કર્યું. ઈસુએ પવિત્ર ગ્રંથ ખોલ્યો અને એમાંનો એક વિભાગ સભાજનોની આગળ વાંચી સંભળાયો. ઈસુએ વાંચ્યું, ગરીબોને સુવાર્તા દેવા, કેદીઓને બંધન મુક્ત કરવા, આંધળાને દ્રષ્ટિ દેવા અને શોષિતોને આઝાદ કરવાને હાટું ઈશ્વરે મને એમનો આત્મા દીધો છે. વરણની જે વેળા એ છે ઈ ઈશ્વર કૃપાની વેળા છે. ઈ વાસીને પછી ઈસુ હેઠા બેઠા અંધાઈ સભાજનો એમને એકી તસે જોઈ રહ્યા. એમણે ગ્રંથમાંથી મસીહા વિશે જે વિભાગ વાંચ્યો હતો ઈ સભાજનો પહેલેથી જ જાણતા હતા. ઈસુએ કીધું કે જે શબ્દો મેં વાસી સંભળાવ્યા છે ઈ આ વેળાને બધું જ થઈ રહ્યું છે. અંધાઈ સભાજનો અસંભિત થઈ ગયા ને કહેવા લાગ્યા, શું આ યુસુફનો દીકરો નથી? એટલે ઈસુએ વળતો જવાબ દેતા કીધું કે ઈ હાવ હાસું છે કે કોઈ પણ સંત મહંતનો એમના પોતાના જ મલકમાં આદર થતો નથી. એલિયા જે સંત હતો ઈ વેળાએ ઇઝરાયલમાં ઘણી વિધવાઓ હતી, પણ જ્યારે 3.5 વર્ષ લગી વરસાદ ન વર્યો ત્યારે ઈશ્વરે એલિયાને ઇઝરાયેલી વિધવાની પાસે નહીં પણ એને બદલે પરદેશી વિધવા કને મદદ લેવાને હાટું મોકલો હતો. આગળ વાત વધારતા ઈસુએ કીધું, એલિશા સંતની વેળાએ ચર્મરોગથી પીડિત ઇઝરાયેલમાં ઘણા લોકો હતા, પરંતુ ઈમાંથી એલિજાએ કોઈને નરવા કર્યા નહોતા, પણ એમણે કેવળ નામાન સેનાપતિનો કોઢ મટાડ્યો હતો, જે ઇઝરાયેલના શત્રુનો સેનાપતિ હતો. જે સભાજનો ઈસુને સાંભળતા હતા એ હંધાઈ યહૂદીઓ હતા. ઈસુને આવું કથન કહેતા સાંભળીને તેઓ કોપાયમાન થયા. નાઝરેથના લોકોએ એમને સ્થાનકમાંથી બહાર તેગડી દીધા અને એમને રહેશી નાખવા હાટું એક પહાડની ધાર કને લઈ ગયા, પરંતુ ઈસુ એ ભીડની વચ્ચેવચથી છટકીને નીકળી ગયા અને નાઝરેથનું નગર છોડીને હેલા ગયા. એ પછી ઈસુ ગાલિલના મલકમાં ગયા અને મોટી સંખ્યામાં ભીડ એમની કને આવી પહોંચી અને લોકો માંદા, ચાલવા, ભાળવા, સાંભળવા અને બોલવામાં લાચાર એવા વિકલાંગ લોકોને એમની કને લાવ્યા અને ઈસુએ એમને નરવા કરી દીધા. ઘણા લોકોમાં દુષ્ટ આત્માઓ હતી, એવાઓને ઈસુ પાસે આણવામાં આવ્યા. ઈસુના આદેશ માત્રથી દુષ્ટ આત્માઓ લોકોમાંથી બહાર નીકળી આવ્યા અને ઘણીવાર એ દુષ્ટ આત્માઓ પોકારતા કે તું ઈશ્વરનો દીકરો છે, એટલે ભીડમાંના લોકો અચંબિત થયા હતા અને ઈશ્વરની સ્તુતિ કરતા હતા. ઈસુએ 12 જણને છૂટ્યા, જેઓ પ્રેરિત સંતો કહેવાયા. ઈ સંત પ્રેરિતો ઈસુની સંગાથે મુસાફરીઓ કરી અને એમની કનેથી શિક્ષણ મેળવ્યું. બાઇબલમાંથી એક વાર્તા માથી 4:12-25, Mark 1:14-15, 35-39, 3:13-21, Luke 4:14-30, 38-44.